હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 16મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. ટેલિગ્રામમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો 16મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા નેશનલ લાઇબ્રેરી વીકની ઉજવણી કરવામાં આવેલી? આ નેશનલ લાઇબ્રેરી વીક છે હાલમાં જ આ આંધ્રપ્રદેશની સરકારે ઉજવેલું. તો આન્સર આવશે ઓપ્શન ડી. આંધ્રપ્રદેશ રાજ્ય દ્વારા છે આ નેશનલ લાઇબ્રેરી વીકની શરૂઆત કરવામાં આવેલી. હવે આ નેશનલ લાઇબ્રેરી વીક છે એની કેટલામી આવૃત્તિ છે? તો યાદ રાખજો 55મી આવૃત્તિ છે. અત્યાર સુધીમાં આંધ્રપ્રદેશમાં આ 55મી વખત આ વર્ષે આનું આયોજન થઈ રહ્યું છે, નેશનલ લાઇબ્રેરી વીકનું. બરાબર, કઈ પહેલ સાથે આનું આયોજન થઈ રહ્યું છે? તો કે વી લવ રીડિંગ. વી લવ રીડિંગની પહેલ સાથે સંપૂર્ણ આંધ્રપ્રદેશમાં નેશનલ લાઇબ્રેરી વીકની ઉજવણી કરવામાં આવી રહી છે. કયા સમયગાળામાં? 14 નવેમ્બરથી લઈ અને 20 નવેમ્બર દરમિયાન. 14 નવેમ્બરે જવાહરલાલ નહેરુનો જન્મદિવસ, એને આપણે બાલ દિન તરીકે ઉજવીએ છીએ અથવા તો રાષ્ટ્રીય બાલ દિવસ. બરાબર, અને વિશ્વ બાલ દિવસ શું છે? બરાબર, તો એ ક્યારે? તો વિશ્વ બાલ દિવસ છે એ 6 દિવસ પછી, એટલે કે 20મી નવેમ્બરે. બરાબર, અને એક આવો જ એક દિવસ છે વીર બાલ દિવસ. આ વખતે સૌથી પહેલી વખત આ ઉજવશું વીર બાલ દિવસ. બરાબર, એ ક્યારે ઉજવશું? 26મી ડિસેમ્બરે. બરાબર, આ પણ યાદ રાખીશું. બરાબર, આટલા અગત્યના પોઈન્ટ છે, આમાંથી તમારે યાદ રાખવાના છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઝારખંડ રાજ્યનો સ્થાપના દિવસ, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો હાલમાં જ ઝારખંડ રાજ્યનો સ્થાપના દિવસ હતો. ક્યારે? તો કે 15મી નવેમ્બરે, ગઈકાલે. તો 15 નવેમ્બરના રોજ છે, બરાબર, આ વર્ષે ઝારખંડ રાજ્યનો સ્થાપના દિવસ હતો. કેટલામો હતો? તો કે 22મો. 21મો નથી. કેટલામો છે? તો કે 22મો સ્થાપના દિવસ છે. કોનો? ઝારખંડ રાજ્યનો. ઓકે, અને ઝારખંડ રાજ્ય છે, બરાબર, એની સ્થાપના ક્યારે થઈ હતી? તો યાદ રાખજો 15 નવેમ્બર 2000 ના રોજ છે ઝારખંડ છે ભારતનું રાજ્ય બનેલું. બરાબર, અને બાકી ઝારખંડ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? હેમંત સોરેન છે, અને રાજ્યપાલ છે રમેશ બેસ. અને ઝારખંડની રાજધાની પણ યાદ રાખીશું, રાંચી. રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? રાષ્ટ્રીય પ્રેસ દિવસ છે 16મી નવેમ્બરે ઉજવાયેલો. બરાબર, પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે એની સ્થાપના 16 નવેમ્બર 1966 ના રોજ કરવામાં આવેલી. તો એની યાદમાં રાષ્ટ્રીય પ્રેસ દિવસ ઉજવાય છે. બાકી એક આવો જ પ્રેસને લગતો દિવસ છે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે. તો એ 3 મે ના રોજ આપણે ઉજવીએ છીએ. તો એ પણ અહીંયા સાથે સાથે આપણે યાદ રાખવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કેન્દ્ર સરકારે કયા દિવસને ઓડિટ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે? તો 16મી નવેમ્બર. બરાબર, 16મી નવેમ્બર એટલે કે આજે છે ઓડિટ દિવસ અથવા તો રાષ્ટ્રીય ઓડિટ દિવસ. તો ગયા વર્ષે આની ઉજવણીની શરૂઆત થઈ હતી. 2021માં આ દિવસ છે સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો. બરાબર, રાષ્ટ્રીય ઓડિટ દિવસ છે સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયેલો? તો કે 2021માં. આ વર્ષે આપણે આ બીજી વખત આ રાષ્ટ્રીય ઓડિટ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. બરાબર, 16મી નવેમ્બરે. બરાબર, સૌથી પહેલું સંસ્કરણ છે 2021માં થયેલું હતું. આ વખતે બીજી વખત આની ઉજવણી કરી રહ્યા છીએ. બાકી શા માટે આપણે રાષ્ટ્રીય ઓડિટ દિવસ ઉજવીએ છીએ? તો આપણા જે કંટ્રોલ એન્ડ ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા હોય છે, CAG આપણે એને કહીએ છીએ, તો એમની જે પારદર્શિતા અને જવાબદારી છે, બરાબર, તો એમાં આપેલા યોગદાન બદલ છે, બરાબર, આ ઓડિટ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બરાબર, CAG જે આપણા ભારતના બંધારણમાં યોગદાન આપે છે, તો એ યોગદાનને ચિહ્નિત કરવા માટે આ ઓડિટ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અત્યારે આપણા CAG કોણ છે? ગિરીશચંદ્ર મુર્મુ છે. બરાબર, કેટલામાં છે? તો કે 14માં CAG છે. કાર્યકાળ એમનો ઓગસ્ટ 2020માં શરૂ થયેલો. બાકી બંધારણના અનુચ્છેદ નંબર 148 ની અંદર છે આ CAG ના પદની પણ જોગવાઈ કરેલી છે. તો આ પણ બધું યાદ રાખવાનું છે, પરીક્ષા માટે બધું જ અગત્યનું છે. મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર, બહુ જ અગત્યનો ક્વેશ્ચન, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર આનાથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? આનાથી સન્માનિત કરેલું છે શરત અચંતા કમલને, અથવા તો અચંતા શરત કમલ. ઓકે, તો એમને આ પુરસ્કાર મળેલો છે. હવે શા માટે એમને જ મળેલો છે એ પણ હું તમને કહી દઉં. તો એક તો જે કોમનવેલ્થ ગેમ હતા,
બરાબર, કોમનવેલ્થ ગેમ. તો એમાં એમનું પ્રદર્શન છે બરાબર ખૂબ જ જોરદાર હતું. આ કોમનવેલ્થ ગેમ્સ છે બરાબર, એમાં એમણે સૌથી વધારે ભારતના જેટલા પણ ખેલાડીઓ છે એમાંથી સૌથી વધારે કુલ 4 મેડલ મેળવ્યા. કેટલા? 4 મેડલ. અને 4 માંથી 3 તો ગોલ્ડ મેડલ હતા અને 1 મેડલ હતો સિલ્વર મેડલ. તો 3 ગોલ્ડ બરાબર અને 1 સિલ્વર, એવી રીતે કુલ 4 મેડલ, સૌથી વધારે મેડલ છે કોમનવેલ્થ ગેમ્સમાં કોઈ ખેલાડી હાંસલ કર્યા હોય તે અચંતા શરત કમલ છે. તો એટલા માટે એમને આપ્યો મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર. આ વખતે માત્ર ને માત્ર એક જ વ્યક્તિને આપેલો છે. ગયા વર્ષે તો 10 થી વધારે વ્યક્તિને આપેલો હતો, એટલે એ બધાના નામ યાદ રાખવા પડે બરાબર. આ વખતે તમારે માત્ર એક જ ખેલાડીનું નામ યાદ રાખવાનું છે અને એમનું નામ છે અચંતા શરત કમલ. બરાબર, તો એક જ ખેલાડી છે, નામ આરામથી યાદ રહી જાય એવું છે. એમની રમત પણ યાદ રાખવાની છે બરાબર. કઈ રમતના ખેલાડી છે? તો કે ટેબલ ટેનિસના ખેલાડી છે બરાબર. અને બાકી આ મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર છે બધાને ખબર જ હશે. અગાઉ રાજીવ ગાંધી ખેલરત્ન પુરસ્કારના નામથી ઓળખાતો હતો, નરેન્દ્રભાઈ મોદી આનું નામ બદલી અને મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર કરી દીધું બરાબર. બાકી આ બધી વાત થઈ ગઈ. કુલ 4 મેડલ મેળવેલા, 3 ગોલ્ડ 1 સિલ્વર ટેબલ ટેનિસના ખેલાડી. હા, બીજું એક એવું પૂછે કે ભાઈ આજે મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર છે એના જે વિજેતા છે એને કેટલા રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે? જો રોકડ પુરસ્કારમાં જૂની જુકેની બુક હશે તો એમાં કંઈક જુદી માહિતી આપેલી હશે, જૂની માહિતી હશે. યાદ રાખજો, ગયા વર્ષે આની પ્રાઇઝમાં વધારો કરેલો છે. 25 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કારના વિજેતાને. અર્જુન એવોર્ડનો જે વિજેતા હોય એને આપવામાં આવે 15 લાખ, મેજર ધ્યાનચંદ વાળાને 25 લાખ, અને બાકી જે દ્રોણાચાર્ય અને બધા એવોર્ડ છે એમાં 10-10 લાખ રૂપિયા છે મારા ખ્યાલથી બરાબર. હમણાં આગળ વાત કરવાની છે આપણે એના વિશે, પણ અત્યારે જસ્ટ ખાલી યાદ કરાવું છું. ઓકે, બાકી સૌથી પહેલી વખત આ જે મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર છે એ 1991-92 માં આપવામાં આવેલો હતો. કોને આપેલો હતો? ચેસના દિગ્ગજ ખેલાડી વિશ્વનાથ આનંદને. આ બધા અગત્યના પોઈન્ટ છે, યાદ રાખવાના છે બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન છે બરાબર કે અર્જુન એવોર્ડ થી કુલ કેટલા ખેલાડીઓને સન્માનિત કરવામાં આવેલા છે? ક્વેશ્ચન એવો છે કે અર્જુન એવોર્ડ થી કુલ કેટલા ખેલાડીને સન્માનિત કરવામાં આવેલા છે? ઓપ્શન પણ આપી દઉં, 15, 25, 20 કે પછી 10. ઓકે, તો અહીંયા તમારો આન્સર શું હશે? અહીંયા આખીની વાત થાય છે અર્જુન એવોર્ડની બરાબર. કયો એવોર્ડ? તો કે અર્જુન એવોર્ડ બરાબર. તો આ અર્જુન એવોર્ડ થી કુલ આ વખતે કેટલા ખેલાડીને સન્માનિત કરેલા છે? પ્રશ્ન એવો છે. તો કુલ 25 ખેલાડીઓને સન્માનિત કરેલા છે, તો આન્સર આવશે 25. તો હવે શું આ 25 ખેલાડીઓના નામ યાદ રાખવાના? કોઈ જરૂરિયાત નથી, ખાલી આંકડો યાદ રાખો. અને બાકી બીજી એક્સ્ટ્રા માહિતી કરાવું છું એ યાદ રાખજો. તો સૌથી પહેલા તો આ કોણે જાહેર કર્યું? તો કે યુવા અને રમતગમત મંત્રાલયે. કયા મંત્રાલય અંતર્ગત આ બધા એવોર્ડ જાહેર થયા છે? તો કે યુવા અને રમતગમત મંત્રાલય હેઠળ આ બધા પુરસ્કારો જાહેર થયા છે. આ બધા પુરસ્કારોને સંયુક્ત રીતે કહેવાય રાષ્ટ્રીય રમત પુરસ્કારો બરાબર. નોર્મલી છે જ્યારે રાષ્ટ્રીય ખેલ દિવસ આવે છે ત્યારે જ આ જાહેર થતા હોય, પણ આ વખતે થોડાક લેટ જાહેર કર્યા છે બરાબર. અને કુલ 25 જેટલા ખેલાડીઓને આ વર્ષે અર્જુન એવોર્ડ આપેલો છે. અર્જુન એવોર્ડ મેળવનારને કેટલા રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે? બરાબર, તો અર્જુન એવોર્ડ મેળવનારને 15 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે. બાકી રેગ્યુલર કેટેગરીનો ધ્યાનચંદ એવોર્ડ છે બરાબર, એ લોકોને 10 લાખ રૂપિયા મળે છે. અને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ દ્રોણાચાર્ય એવોર્ડમાં જેમને લાઈફ ટાઈમ કેટેગરીનો એવોર્ડ મળે છે એમને 15 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે બરાબર. આ બધું જ યાદ રાખવાનું છે. ઓકે, અગાઉ કોને કેટલું મળતું હતું ને હવે કેટલું મળે છે એ બધું તમને અહીંયા આપેલું છે. ખ્યાલ આવી ગયો? બાકી સૌથી પહેલા અર્જુન એવોર્ડ કયા વર્ષે જાહેર થયા એવું પૂછશે, તો એ 1961માં જાહેર થયા. સૌથી પહેલા અર્જુન એવોર્ડની શરૂઆત ક્યારે થઈ એવું પૂછે તો 1961માં. ધ્યાનચંદની શરૂઆત થઈ હતી 1991માં. તો સોરી, મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ બરાબર. તો આ આટલું આમાંથી યાદ રાખવાનું છે. ઓકે, અને બાકી બધાના જે પુરસ્કારો છે ઓફિશિયલ સ્ક્રીનશોટ જ મૂક્યો છે મેં બરાબર. મિનિસ્ટ્રી ઓફ યુથ અફેર અને સ્પોર્ટ્સનો આ ઓફિશિયલ લેટરનો જ સ્ક્રીનશોટ છે. પૂરેપૂરો ટ્રસ્ટ કરી શકો છો આંકડા ઉપર બરાબર. કેમ કે અમુક વેબસાઇટો જોયું તેમાં થોડાક આંકડા મને અલગ લાગેલા, તો એટલા માટે. બાકી આ 25 ખેલાડીઓના નામ મેં તમને આપી દીધા છે. ખોટું નામ વાંચીને તમારો ટાઈમ નહીં બગાડું. અને આમાંથી ક્વેશ્ચન આવવાની સંભાવના બહુ ઓછી છે બરાબર. આમાં અમુક ખેલાડીઓને તમે યાદ રાખી શકો છો જેમણે કોમનવેલ્થ ગેમ્સની અંદર મેડલ લાવ્યા છે. જેમ કે નિખાત ઝરીન છે, બોક્સિંગના ખેલાડી છે, એમને મળેલો છે બરાબર. એલ્ડોસ પોલને મળેલો છે, નવો રેકોર્ડ બનાવેલો એમણે બરાબર, એલ્ડોસ પોલ બરાબર. તો આ બધા
અગત્યના ખેલાડીઓ છે એમાંથી અમુક એ તમે યાદ રાખી શકો છો. અમુક કોમનવેલ્થ ગેમ્સની અંદર માની લો કે કોઈ ગોલ્ડ લાવેલું હોય એમને મળેલો હોય, તો એવા બધા ખેલાડીઓ છે બરાબર, એમને તમે આમાં યાદ રાખી શકો છો. બરાબર. ત્યાંથી આગળ જઈએ. નવેમ્બર 2022 દરમિયાન G20 સમિટ છે એનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું? તો નવેમ્બર 2022 દરમિયાન હમણાં G20 સમિટ થઈ, કેટલામી હતી પહેલા તો એવું કદાચ પૂછે તો યાદ રાખજો, 17મી G20 સમિટ છે. કેટલામી G20 સમિટ છે? તો કે 17મી G20 સમિટ છે. આયોજન ક્યાં થયું? તો કે ઇન્ડોનેશિયામાં. હાલમાં જ આ 17મી G20 સમિટનું આયોજન ઇન્ડોનેશિયામાં કઈ જગ્યાએ થયું? તો કે બાલી. ઇન્ડોનેશિયાના બાલી ખાતે આનું આયોજન થયેલું. થીમ આની યાદ રાખવાની, રિકવર ટુગેધર રિકવર સ્ટ્રોંગર આ એની થીમ છે. બરાબર. પેલું થોડુંક યાદ રાખવા માટે તમને જસ્ટ ખાલી રિમેમ્બર કરાવું કે ભાઈ પેલી જે ટોક્યો ઓલિમ્પિકનો જે મોટો હતો એના જેવી થીમ છે, ફાસ્ટર હાયર ટુગેધર સ્ટ્રોંગર. બરાબર. તો રિકવર ટુગેધર રિકવર સ્ટ્રોંગર. બરાબર. ટુગેધરમાં સ્ટ્રોંગરમાં આગળ રિકવર લગાડી દીધું, તો કેની થઈ ગઈ? તો કઈ કે G20 ની થીમ થઈ ગઈ. બરાબર ને? બાકી હવે જે વાત કરું બહુ અગત્યની છે, ભારત પણ G20 સમિટનું આયોજન કરશે અને સૌથી પહેલી વખત આપણે G20 સમિટનું આયોજન કરવાના છીએ. કયા વર્ષે કરવાના છીએ? તો કે 2023માં. 2023માં આપણે G20 સમિટનું આયોજન તો કરવાના છીએ અને એની અધ્યક્ષતા આપણે ક્યારે મેળવી લેશું? તો કે 1 ડિસેમ્બર 2022 થી જ આપણને અધ્યક્ષતા મળી જશે. હમણાં સમિટ પૂરી થશે પછી 1 ડિસેમ્બર થી ભારત પાસે અધ્યક્ષતા આવી જશે G20 ની. બરાબર. અને ભારતની સાથે ટ્રોયકા દેશ, હવે પહેલા તો આ ટ્રોયકાનો મિનિંગ ઘણા નહીં ખબર હોય, પહેલી વાર વિડીયો જોતા હશે ને એને, તો મેં અગાઉ પણ કીધેલું હતું. બરાબર. અને હજી ફરી વખત એકવાર કહી દઉં છું કે ટ્રોયકા એટલે શું. તો ટ્રોયકા એટલે કે માની લો કે હાલમાં જે કન્ટ્રી G20 નું આયોજન કરે છે એ, બરાબર, એની પહેલા ક્યાં થયેલું હતું એ દેશ, અને એની પછી ક્યાં થવાનું છે એ દેશ. આ ત્રણ દેશનો સમૂહ મળીને જે બને એને કહેવાય ટ્રોયકા. બરાબર. હાલનું આયોજન કરનાર દેશ, એની અગાઉનું આયોજન કરનાર દેશ અને એની પછીની જે ઇવેન્ટ છે એનું આયોજન કરનાર દેશ, આ ત્રણેય દેશોનું જે ગ્રુપ મળીને જે બને એને કહેવાય ટ્રોયકા. હવે ભારતની સાથે ટ્રોયકા કોણ છે? ભારત ક્યારે કરવાનું છે? તો કે 2023માં કરશે. બરાબર. એની આ 2023માં કોણ કરવાનું છે? આપણો દેશ ભારત. બરાબર. તો એની પહેલા કોણે કરેલું? ઇન્ડોનેશિયાએ. બરાબર. તો ઇન્ડોનેશિયાનો પણ હું અહીંયા લખું છું. અને એના પછી હવે 2024નું કોણ કરવાનું છે? 2024ની G20 સમિટ છે એનું આયોજન કરવાનું છે બ્રાઝિલ. તો ભારતની સાથે ટ્રોયકા દેશોમાં કોણ આવે છે? ઇન્ડોનેશિયા, ભારત અને બ્રાઝિલ. બરાબર. તો આ ભારત સાથેના ટ્રોયકા દેશો છે. ખ્યાલ આવી ગયો? નેક્સ્ટ હવે વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, મૌલાના અબુલ કલામ આઝમ ટ્રોફી આ કઈ યુનિવર્સિટીને મળી છે? તો ગુરુ નાનક દેવ યુનિવર્સિટી અમૃતસરમાં આવેલી એને આ મળેલો એવોર્ડ. ત્યાર પછી ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર એની કેટલામી આવૃત્તિનું આયોજન નું ઉદ્ઘાટન પ્રગતિ મેદાનના નવી દિલ્હી ખાતેથી પિયુષ ગોયલે કરેલું. તો 41મી આવૃત્તિનું ઉદ્ઘાટન કરેલું કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે. આન્સર આવશે 41. વાંગલા ફેસ્ટિવલની ઉજવણી હાલમાં ભારતના કયા રાજ્યમાં થઈ? તો આ મેઘાલયમાં ઉજવાય છે. બરાબર. અને બાકી આ જે ફેસ્ટિવલ છે એને 100 ડ્રમ ફેસ્ટિવલ પણ કહેવાય છે, તો એ પણ યાદ રાખીશું. હાલમાં G7 ગ્લોબલ શિલ્ડ ક્લાઇમેટ ફંડિંગ મેળવનાર પ્રથમ દેશ કયો બન્યો છે? બે દેશોને આ ગ્લોબલ શિલ્ડ ક્લાઇમેટ ફંડિંગ મળ્યા છે અને સૌથી પહેલી વખત જ આપવામાં આવેલા છે. અને દેશનું નામ છે, એક તો છે બાંગ્લાદેશ, બીજું છે પાકિસ્તાન. યાદ હોય, પાકિસ્તાન બહુ જ અગત્યના એક ટોપિકના કારણે ન્યૂઝમાં હતું. FATF ની બ્લેકલિસ્ટમાંથી, સોરી, ગ્રે લિસ્ટ, FATF ની ગ્રે લિસ્ટમાંથી પાકિસ્તાન દૂર થઈ ગયું છે. 2018 થી પાકિસ્તાન FATF ની ગ્રે લિસ્ટમાં હતું અને હવે FATF ની ગ્રે લિસ્ટમાંથી દૂર થઈ ગયું છે. બરાબર. બીજું એક દેશ છે એને FATF ની બ્લેકલિસ્ટમાં મૂકવામાં આવેલો. આ દેશનું નામ ખબર છે કોઈને? અત્યાર સુધી બ્લેકલિસ્ટમાં કેટલા દેશો હતા? 2. કયા કયા? નોર્થ કોરિયા અને ઈરાન. હવે આ બે દેશો સાથે એક દેશ કંપની આપવા માટે જોડાયો છે, એનું નામ છે મ્યાનમાર. બરાબર. આ ત્રણ દેશો FATF ની બ્લેકલિસ્ટમાં છે. બ્લેકલિસ્ટમાં ગ્રે લિસ્ટમાં ફેર શું? બ્લેકલિસ્ટમાં જે દેશ હોય એના ઉપર
અમેરિકા ખૂબ જ કડક જ પ્રકારના સેન્કશન લગાવે, બરાબર. અને જે ગ્રે લિસ્ટમાં છે એના ઉપર થોડા ઘણા ઓછા હોય, બ્લેક લિસ્ટ કરતા ઓછા સેન્કશન હોય, બરાબર. તો આ બ્લેક લિસ્ટ અને ગ્રે લિસ્ટ વચ્ચેનો તફાવત છે. આસિયાન દેશોએ 11મા સદસ્ય તરીકે કયા દેશને જોડ્યો છે? આસિયાન દેશોનો 11મો સભ્ય દેશ બન્યો છે ઈસ્ટ તિમોર. આવી જ રીતે એક એસસીઓ નો 9મો સભ્ય દેશ બની ગયો. એસસીઓ માં અત્યાર સુધી 8 સભ્ય દેશ હતા, અને હવે તમને પૂછે કે એસસીઓ માં સંઘાઈ સહયોગ સંગઠન છે, બરાબર. તો એમાં અત્યારે સભ્ય દેશો કેટલા એવું પૂછે તો હવે ઓફિશિયલી 9 થઈ ગયા છે, કેમ કે નવો સભ્ય દેશ કયો બન્યો? ઈરાન, બરાબર. તો એ પણ આપણે અહીંયા યાદ રાખીશું. પ્રસાર ભારતીના નવા સીઓ કોણ બન્યું? ગૌરવ દ્વિવેદી છે પ્રસાર ભારતીના નવા સીઓ બન્યા છે. નતાશા પીર મુસાર એ કયા દેશના સૌથી પહેલા મહિલા પ્રધાનમંત્રી બન્યા? સ્લોવેનિયાના સૌથી પહેલા મહિલા પ્રધાનમંત્રી બન્યા. ઓક્ટોબર 22 માટેનો રિટેલ ઇન્ફ્લેશન રેટ કેટલો રહ્યો? તો 6.7% રહ્યો. એવું માનવામાં આવે કે આ 6% અથવા તો 7%ની નીચે હોય, બરાબર, તો ખૂબ જ સારું કહેવાય, મોંઘવારી ઓછી કહેવાય. અને જો 7%ની ઉપર હોય તો મોંઘવારી ખૂબ જ વધારે કહેવાય. અત્યાર સુધી છેલ્લા કેટલાય 3-4 મહિનાથી છે 7%ની ઉપર જ રહેતો હતો, અને હવે જઈને થોડી ઘણી મોંઘવારી ઘટી છે એવું આ ભાવાંક કહે છે. તો 16મી નવેમ્બરના વિડીયોમાં આટલું રાખીએ, બરાબર. અને મળશું આવતીકાલે 17મી નવેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.